નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્ઞાની સપોર્ટમાં। હું છું ધ્રુવ જોશી અને આજે આપણે વાત કરીશું 4 એપ્રિલના કરંટ અફેર્સના વન લાઇનર પ્રશ્નો માટે, જે આવનારી પરીક્ષાઓ માટે આપને ખૂબ જ ઉપયોગી નીવડશે। તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે। તો શરૂ કરીએ આજનો ટોપિક। પ્રશ્ન નંબર 1, તાજેતરમાં ફાર્મસી દ્વારા તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તાજેતરમાં ફાર્મસી દ્વારા તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આમિર ખાનની નિમણૂક કરવામાં આવી છે। પ્રશ્ન નંબર 2, તાજેતરમાં ફિફા વર્લ્ડ કપ 2022ના સત્તાવાર માસ્કોટ તરીકે શું રાખવામાં આવ્યું છે? તેનો જવાબ આવશે લીબ। પ્રશ્ન નંબર 3, તાજેતરમાં જિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો તાજેતરમાં જિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર તરીકે ડૉક્ટર એસ રાજુ બન્યા છે। પ્રશ્ન નંબર 4, ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની બીજી આવૃત્તિ ક્યાં યોજાશે? તો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની બીજી આવૃત્તિ કર્ણાટકમાં યોજાશે। પ્રશ્ન નંબર 5, તાજેતરમાં ભારતનું કયું રાજ્ય શાકભાજીનું ટોચનું ઉત્પાદન કરતું રાજ્ય બન્યું છે? તો તાજેતરમાં ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્ય જે શાકભાજીનું ટોચનું ઉત્પાદન કરતું રાજ્ય બન્યું છે। પ્રશ્ન નંબર 6, તાજેતરમાં કયા દેશમાં આર્થિક સંકટના કારણે કટોકટી જાહેર કરવામાં આવી છે? તો તાજેતરમાં શ્રીલંકામાં આર્થિક સંકટના કારણે કટોકટી જાહેર કરવામાં આવી છે। પ્રશ્ન નંબર 7, તાજેતરમાં એનડીએના નવા કમાન્ડ કોણ બન્યા છે? તો તાજેતરમાં એનડીએના નવા કમાન્ડ બન્યા છે અજય કોચર। પ્રશ્ન નંબર 8, તાજેતરમાં એનએબીએચના અધ્યક્ષ કોણ બન્યા છે? તો તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો મહેશ વર્મા। પ્રશ્ન નંબર 9, કઈ રાજ્ય સરકારે તાજેતરમાં નંદિની શિરા સમુદ્રી કોઓપરેટિવ બેંકની સ્થાપના કરી છે? તો તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કર્ણાટક। પ્રશ્ન નંબર 10, તાજેતરમાં વિશ્વના સૌથી મોટા ઇલેક્ટ્રિક ક્રૂઝ જહાજે તેની પ્રથમ સફર કયા દેશમાં શરૂ કરી હતી? તો તાજેતરમાં વિશ્વના સૌથી મોટા ઇલેક્ટ્રિક ક્રૂઝ જહાજે તેની પ્રથમ સફર ચીન દેશમાં કરી હતી। પ્રશ્ન નંબર 11, તાજેતરમાં જ કયા દેશની મહિલા ટીમે 7મી વખત મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતી ઇતિહાસ રચ્યો છે? તો તાજેતરમાં ઓસ્ટ્રેલિયા દેશની મહિલા ટીમે 7મી વખત મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચ્યો છે। તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ। જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી અમારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે। જય હિન્દ, વંદે માતરમ।